તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ, હું તમારો મિત્ર સંજય બકરાણીયા. તમે જોઈ રહ્યા છો ટેકનિકલ સંજય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજનો વિડીયો ખાસ થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણા મોબાઈલમાં ટચ ન લાગતું હોય, અડધી સ્ક્રીનમાં લાગતું હોય અને અડધી સ્ક્રીનમાં ન લાગતું હોય, તો તેને આખી સ્ક્રીનમાં ટચ કઈ રીતે લગાડવું એનું એક એપ્લિકેશન આવે છે. પહેલાં તો હું રિસર્ચ કરતો હતો કે આવી કોઈ એપ્લિકેશન હોય છે, પણ મેં જોયું અને સજમાં એક એપ્લિકેશન આવી. હું ઘડીક વિચારતો રહી ગયો કે આવી પણ એપ્લિકેશન છે. તો હું તમને બતાવું કઈ એપ્લિકેશન છે. એની પહેલાં આપણે વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, તમારા મોબાઈલની અડધી સ્ક્રીન તૂટી ગઈ હોય અને એમાં ટચ ન લાગતું હોય, હેઠલા ભાગમાં ટચ લાગતું હોય કે ઉપલા ભાગમાં ટચ લાગતું હોય, તો તેને આ રીતે આપણે વાપરી શકીએ છીએ મોબાઈલને. તો સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ઓપન કરવાની છે આ રીતે. તો તમે જોઈ શકો છો, મેં પહેલાં લખેલું છે, એનું નામ છે રિસામ્બિલિટી કલ્સર. તો આપણે એપ્લિકેશન તમારે સર્ચ મારવાની છે, અથવા હું આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી તમે આસાનીથી ડાઉનલોડ કરી શકશો મિત્રો. એટલે આપણે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. મેં પહેલેથી કરેલી છે, એટલે હું સીધી ઓપન કરું છું. આમાં આપણે થોડુંક સેટિંગ કરવું પડશે. જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં આપણે ઓપન કરીએ ત્યારે આમાં થોડુંક સેટિંગ કરવું પડે, થોડુંક અલાઉ કરવું પડશે. આપણે આ રીતનું સેટિંગ આવશે, તમે જોઈ શકો છો. આવું બધું સેટિંગ આવશે, આપણે આ સેટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ ટિપ્સ છે. ત્યારબાદ અહીંયા સવી પેજ, તેની ઉપર ક્લિક કરવાનું છે. એટલે આ બધું આપણે અલાઉ કરી દેવાનું છે. આપણે આ જે બે ટીક આપણે રવા દેવાના છે આ રીતે, અને આપણે બહાર હોઈ આવવાનું છે બધું અલાઉ કરીને. અને તમે જોઈ શકો છો, દાખલા તરીકે અમારે ઉપરની સ્ક્રીન નથી લાગતી, એટલે આપણે કોઈક સોફ્ટવેર લેવી. આ રીતે આપણે ઉપરની સ્ક્રીન નથી લાગતી, તો આપણે પકડીને આ રીતે ખેંચ્યું એટલે આ રીતનું એક ગોળ સકડું આવશે. અને ઉપલું જે છે તેને આપણે ટચ નથી લાગતું, ધ્યાન રાખવાનું છે આ રીતે. દાખલા તરીકે આ એપ્લિકેશનમાંથી નથી ઓપન થતી ને ટચ નથી લાગતું, તો તેની ઉપર આપણે આ રીતે રાખવાનું છે. અને આપણે અહીંયા ટચ લાગે છે મોટા સકડા ઉપર, તેની ઉપર ક્લિક કરવાનું છે, એટલે આપણી એપ્લિકેશન ખુલશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે આ રીતે બીજું પણ આપણે અખતરો કરીએ. આપણે આ જે વ્યૂઝ કોન્ટેક્ટ છે, મારું યુટ્યુબનું છે એપ્લિકેશન, તે આપણે ઓપન નથી થતું, ઉપલી સાઈડ આપણે ટચ નથી લાગતું, તો એને આ રીતે પકડીને ખેંચશું એટલે આ રીતનો ગોળ સકડો આવશે એપ્લિકેશનના મદદથી. તો આપણે ઉપરની સાઈડ ટચ નથી લાગતું, હેઠે લાગે છે, તો એની ઉપર આ રીતે ક્લિક કરવાનું છે અને આ રીતે આપણે ટચ કરવાનું છે, એટલે એપ્લિકેશન ઓપન થાય છે. તમે જોઈ શકો છો કેવી સારી એપ્લિકેશન છે. આપણું મોબાઈલનું ટચ ફૂટી ગયું હોય અને મોબાઈલ લેવાની થોડીક વાર હોય, તો તમે આ રીતે મોબાઈલ તમે વાપરી શકો છો થોડાક સમય માટે. અને આ એપ્લિકેશન બહુ સારી છે અને તમે ડાઉનલોડ કરી લેજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જેમાંથી મળશે બીજા વિડીયોમાં.